મારું નામ સાહિલ પટેલ છે. મારી ઉંમર 24 વર્ષ છે. મને પહેલાં એક તકલીફ હતી જેમાં મારા સંપર્કમાં ધૂળ આવે કે કોઈ પણ ધુમાડો આવે તો જેથી મને સળંગ છીંકો આવતી હતી. સળંગ એટલે 20-25 છીંકો આવી જાય, જેના કારણે હું બહુ હેરાન થતો હતો. કારણ કે મને બહુ અશક્તિ લાગતી હતી. પછી ચાલુ ક્લાસે પણ આવી રીતે છીંકો આવે તો શરમ અનુભવાય અને આવી ઘણી બધી તકલીફો થતી હતી. પછી મારા સંપર્કમાં ડૉક્ટર આદિત્ય દોશી આવ્યા. એમણે મને કીધું કે આનો ઉપાય છે. એટલે એમણે મને એક ગોળી આપેલી, એમણે મને કોર્સ કરવાનું કીધેલો, જે કરવાથી મને ઘણી રાહત રહી છે. અને મને નવેમ્બર-ડિસેમ્બર એટલે આપણે જે શરદીનો સમય આવે ત્યારે મને આ બહુ એગ્રેવેટ થઈ હતી, વધી જતી હતી આ તકલીફ. તો એમના દવાનો કોર્સ કર્યા પછી મને ઘણી રાહત છે અને એના પછી તો લગભગ મને એવું ક્યારે ફરી થયું પણ નથી. એટલે હું ડૉક્ટર આદિત્ય દોશીનો ખૂબ આભાર માનવા માગું છું અને હું જરૂરથી રેકમેન્ડ કરીશ કે એલર્જીક રાઇનાઇટિસ જે કહેવાય છે તે તકલીફને એનું નિવારણ ડૉક્ટર આદિત્ય દોશી કરી શકે છે. થેન્ક યુ.